Hello guys, good morning. Once again we are together. વિડિયો લેક્ચર નંબર 3 નિયરેસ્ટ મિનિંગમાં આપ સૌનું સ્વાગત છે. દોસ્તો આ વિડિયો લેક્ચરની અંદર આપણે લેપવિંગના આગળના રીડ 11 થી 15 11 to 15 ની ચર્ચા કરવાના છીએ અને સાથે સાથે તેમના ટેક્સ્ટ બુકના અગત્યના કેટલાક પ્રશ્નોની પણ ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરની અંદર જે સિમિલર વર્ડ્સ આપવામાં આવ્યા છે તે ઉપરાંત અગત્યના પેપર 5 આપ્યા છે અને એ પેપરમાં પેપર નંબર 11 થી પેપર નંબર 15. પણ એ પહેલા આપણે યુનિટ વાઇઝ થોડાક શબ્દ શીખી લઈએ કે જે વધુ કામના છે તે શબ્દ આપણે શીખી લઈએ. આશા રાખી કે તમને વિડિયો લેક્ચર ખૂબ ગમશે, પરીક્ષામાં કામ લાગશે. દોસ્તો, અંગ્રેજી વિષયના પુનરાવર્તન માટે તેનું વ્યાકરણ સમજવું અને તેને પચાવવું એ બહુ જરૂરી છે. એટલે મોટેથી વાંચવું કે જવાબ લખવા એ એટલું જ અગત્યનું છે અને જેટલું અગત્યનું વ્યાકરણ છે તેટલું જ અગત્યનું ડિક્શનરીનો ઉપયોગ કરી એની વોકાબ્યુલરી તૈયાર કરવી તે છે. તો આજનો આ વિડિયો લેક્ચર છે એ તમારી વોકાબ્યુલરી એનરીચ કરવા માટે છે. તો આશા રાખીએ તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ્સ કરવાનું ભૂલશો નહીં. અને દોસ્તો, જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો હજુ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નવા નવા ટોપિક્સ પરના વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે અને તમે તમારા નોલેજને ધારદાર બનાવી શકો. વિદ્યાર્થી મિત્રો, ધ લોક ગેટ નામનો આ પાઠ તમે ભણી ગયા છો, બરાબર છે. આ પાઠની અંદર સાધુ અને તેના 2 શિષ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે અને સાધુના બંને શિષ્યોને એકબીજા સાથે નિરર્થક દલીલો કરવાની ટેવ હોય છે. એ તો તમને યાદ જ હશે ને. તો આપણે એના કેટલાક શબ્દ જોઈ રહ્યા છીએ. એમાં એક શબ્દ આવે છે કેટેગરીલી, જેનો અર્થ શું છે તો કે ક્લિયરલી અથવા પ્લેનલી. આવા એના સિમિલર વર્ડ્સ છે આ બધા. જો ડિસાઇપલ એટલે શિષ્ય માટે વપરાય છે, સ્ટુડન્ટ માટે વપરાય છે, પ્યુપિલ જેને આપણે ફોલોવર કહીએ છીએ, બરાબર. તો આ ગુરુ અને શિષ્ય, તો એ શિષ્ય માટે ડિસાઇપલ શબ્દ છે, બરાબર છે. ત્યાર પછી છે ડિટેઇન. તો ડિટેઇન એટલે શું તો કે કોઈને રોકી રાખવું. તમે પાઠમાં ભણી ગયા છો ને કે ગામના જ 3 યુવાનો છે કે જે કોઈને કોઈ નશામાં હતા અને એ દરવાજાની બહાર હતા અને એમને ડિટેઇન કરવામાં આવ્યા હતા. એટલે શું તો કે પ્રિવેન્ટેડ ફ્રોમ લિવિંગ ઓર ડુઈંગ સમથિંગ. તેમને ત્યાં અટકાવવામાં આવ્યા હતા, રોકવામાં આવ્યા હતા. ત્યાર પછીનો શબ્દ છે સેન્ટ્રીઝ. તો આ જ યુનિટની અંદર સેન્ટ્રીઝ શબ્દ છે સોલ્જર્સ માટે વપરાયો છે કે જે ગાર્ડ કરે છે, બિલ્ડિંગનું રક્ષણ કરે છે, જેને ડિફેન્ડર્સ પણ કહેવાય છે, બરાબર છે. સેન્ટ્રીઝ જેને આપણે વોચમેન પણ કહીએ છીએ. ચાલો, ત્યાર પછી છે પેન્ડેમોનિયમ. તો પેન્ડેમોનિયમ એટલે શું તો કે ઘોંઘાટ, નોઇઝી વાતાવરણ અથવા તો અનકન્ટ્રોલ્ડ બિહેવિયર ઓફ પીપલ, જેને આપણે અપરોવર કે કેઓસ કહીએ છીએ. અંધાધૂંધી કે અવ્યવસ્થાને પેન્ડેમોનિયમ આપણે કહીએ છીએ. આ શબ્દ તમે યાદ રાખજો. બરિયર શબ્દ પણ કામનો છે. બાર્સ એન્ડ બરિયર શબ્દ ઘણી વખત આપણા ટચમાં આવ્યો છે. તો બ્લોક્સ કરી દેવું, કોઈ હર્ડલ કરવું, કોઈ ઓબ્સ્ટેકલ, વિઘ્ન કે અડચણ માટે વપરાતો શબ્દ છે અને એક્ઝામમાં આપણે સિમિલર વર્ડમાં પૂછાયેલા પણ છે. ઇન્સિસ્ટ ઓન, હવે આગ્રહ રાખવો. તો ઇમ્ફેસાઇઝ, કોઈ ક્લેમ, કોઈ અર્જ કે પરસિસ્ટ, બરાબર, આગ્રહપૂર્વક, કોઈ ભારપૂર્વક, બરાબર, એ શબ્દ અહીં યુઝ થાય છે. ત્યાર પછી છે હિટેડલી. આ શબ્દ આ પાઠના બંને શિષ્ય માટે જે વાતો કરતા હતા એમના માટે વાપરેલું છે. એંગ્રીલી, કારણ કે ગુસ્સે થઈને જ વાતો કરે, બરાબર. બીટરલી, ફિયર્સલી અથવા તો ફ્યુરિયસલી, વાયોલેન્ટલી કે સ્ટ્રોંગલી, આવા એના સિમિલર વર્ડ્સ તમને જોવા મળે છે, બરાબર. એ સિમિલર વર્ડ્સ તૈયાર કરશો તો પરીક્ષાની અંદર જે આપણા 4 સિમિલરમાંથી એક જે નિયરેસ્ટ મિનિંગ શોધવાનો છે તેમાં તમને કામ લાગશે. હવે જુઓ, સુપિરિયોરિટી શબ્દ છે, એને કહેવાય સુપ્રીમસી એટલે એક્સેલન્સ, જેને આપણે ઓથોરિટી પણ કહીએ છીએ, બરાબર. સત્તા જેના હાથમાં છે એ સુપિરિયર અને ઇન્ફેરિયર આવા શબ્દ તમે સાંભળેલા છે. એના ઉપરથી સુપિરિયોરિટી શબ્દ અહીંયા જોવા મળ્યો છે. અ ટોપ એટલે ઓન ધ ટોપ, એટલે ઓન ટુ એટલે અબાવ, અપોન. તમને ખબર સેન્ટ્રીઝ એ દરવાજાની ઉપર હતા, એના માટે એ શબ્દ વાપર્યો છે અ ટોપ. તો જુઓ સેટ આઉટ. તો સેટ આઉટ એટલે નીકળવું. આપણે કોઈ મુસાફરી માટે નીકળીએ એને આપણે સેટ આઉટ કહીએ છીએ, બરાબર છે. તો જર્ની સ્ટાર્ટ કરવી અથવા તો લીવ અ પ્લેસ અથવા તો સેટ ઓફ, બરાબર, આવા શબ્દ યુઝ થઈ શકે.
વિદ્યાર્થી મિત્રો જુઓ, રિસ્પેક્ટફુલી એટલે શું? તો કે વિથ કોમ્પ્લિમેન્ટ. આ કોમ્પ્લિમેન્ટમાં ધ્યાન રાખજો, આઈ સ્પેલિંગ આવે, જુઓ LI ના આવે, આ ધ્યાન રાખજો. બરાબર, એનો મતલબ તમને ખબર છે ને? યસ. તો કોમ્પ્લિમેન્ટ અથવા તો ફૂલ ઓફ રિસ્પેક્ટ. બરાબર છે. તો આ રીતે આ જે પાઠ છે એના આપણે કેટલાક અગત્યના શબ્દ જોયા. જો 12મા યુનિટમાં તો રીડિંગ પેલી પોયમ ને એ છે, એટલે એમાં તો એ શબ્દ નથી. હવે જુઓ 13મા પાઠ તરફ આપણે આગળ વધવું છે. બરાબર, આઈ કીપ માય ટ્રીસ્ટ વિથ એવરેસ્ટ. નિયરેસ્ટ મિનિંગ એના જોવાના છે. આ એક ખૂબ અગત્યનું રીડ છે દોસ્તો. તમે આ રીડને બરાબર સમજો. પરીક્ષામાં આ રીડમાંથી ઘણું બધું પૂછાયેલું છે. તમને ખબર છે ને, બચેન્દ્રી પાલ જે દિવસે માઉન્ટ એવરેસ્ટ સર કરી અને ભારતની પ્રથમ મહિલા બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું, તેનું વર્ણન આ પાઠમાં કરવામાં આવ્યું છે. બરાબર છે. બચેન્દ્રી પાલ છે વહેલા ઉઠીને અને એંગદોરજી અને લાટુની સાથે જે ચઢાણ કરે છે, કપરું ચઢાણ, બરાબર, અને એ સિદ્ધિ મેળવનાર ભારતની સર્વપ્રથમ મહિલા બને છે. એ દિવસ તમને યાદ હશે, મે 23, 1984, 1984 ના દિવસ. બરાબર, 23rd મે. અને બરાબર દિવસે એટલે કે બપોરે 1:07 બચેન્દ્રી પાલ છે એ એવરેસ્ટના શિખરે ઊભી હતી. એ પાઠના કેટલાક સિમિલર વર્ડ્સ આપણે જોઈ રહ્યા છીએ. તો જુઓ, સ્ટીપ. સ્ટીપ એટલે શું? તો કે ઢાળ હોય આકરું, જે બરાબર એકદમ સીધો, એને આપણે સ્ટીપ કહીએ છીએ, એટલે શાર્પ સ્લોપ. જો બ્રિટલ એટલે બટકનું, ઇઝીલી બ્રેકેબલ, જેને ફ્રેગિલ પણ કહેવાય છે, કારણ કે તૂટી જાય એવું. જો ક્રેમ્પન્સ, તો ક્રેમ્પન્સ છે ને એ બૂટ્સ, ખીલાવાળા બૂટ, તો બૂટ્સ વિથ સ્પાઇક્સ. બરાબર છે, એને ક્રેમ્પન્સ કહેવાય, કે ખાસ પર્વતારોહકો માટે, માઉન્ટેનિયર્સ માટે એ યુઝ થતા હોય છે દોસ્તો. ત્યાર પછી જુઓ, ગેસ્ટિક્યુલેટ. એંગદોરજી આ શબ્દ વાપરે છે, અને એંગદોરજી અને લાટુ બંને ટોચ પર હતા, અને ત્યાં બચેન્દ્રી એ વર્ટિકલ નીચે હતી, એટલે એને એમ ગેસ્ટિક્યુલેટ કરે છે, એટલે સાઇન કરે છે, સિગ્નલ આપે છે, ઇન્ડિકેટ કરે છે. બરાબર, ઈશારા કરીને એને ઉપર બોલાવે છે કે તું પણ ઉપર આવી જા, તું કરી શકે છે, એમ, યુ કેન. તો આ એક જે પાવર આપવાની વાત છે. બરાબર, તો ત્યાં એ શબ્દ વાપરે છે ગેસ્ટિક્યુલેટ, એટલે ઈશારા કરવા. ત્યાર પછી જો ગ્રેડિયન્ટ. તો ગ્રેડિયન્ટ એટલે ઢાળ. ઉપર તમે ટોચ પર પહોંચ્યા હોય, પછી તમે સાઈડમાં જુઓ તો તમને સ્લોપ દેખાશે, એ ઢાળ દેખાશે. બરાબર, એને ગ્રેડિયન્ટ કહેવાય. તો બ્લ્યુડ. તો જો બચેન્દ્રી પાલ અને બંને જે બરફ ઓગાળીને, બરાબર છે, અને એમાંથી જે ચા બનાવવાની વાત છે, બ્ર્યુડ એટલે બોઇલ્ડ એન્ડ પ્રિપેર્ડ. તો ઉકાળીને તૈયાર કરવું, એને બ્ર્યુડ શબ્દ યુઝ કરેલો છે. સ્ટ્રેનસ. તો સ્ટ્રેનસ શબ્દ છે એ એક્ઝોસ્ટિંગ અથવા વેરી ડિફિકલ્ટ અથવા વેરી ટફ એના માટે છે, કારણ કે થકવી નાખે તેવું, આકરું, કઠિન, એના માટે સ્ટ્રેનસ શબ્દ વાપર્યો છે યુનિટમાં. બરાબર, એટલે બરાબર શબ્દ વોકાબ્યુલરી જો તમારી તૈયાર હશે ને, તો તમે સ્પીકિંગ સુધી પહોંચી શકશો, એમાં કોઈ શંકા નથી. બરાબર, વેલ ઇન્સ્યુલેટેડ શબ્દ તમે એક શબ્દ છે આ યુનિટની અંદર. કવર્ડ એઝ નોટ ટુ અલાઉ હીટ ટુ ગો આઉટ. એટલે તમારા શરીરનું જે તાપમાન છે એ સચવાઈ રહે, જળવાઈ રહે, અને તમારા શરીરની જે ગરમી છે બહાર ન નીકળે, એવો જે પોશાક છે એ વેલ ઇન્સ્યુલેટેડ કહેવામાં આવે છે, અને એ શબ્દ અહીં યુઝ કરેલો છે. અબન્ડન એટલે તો બહુ જાણીતો શબ્દ છે, વેરી ફેમસ. તો જુઓ, ગીવ અપ અથવા તો ક્વિટ, હા, અથવા લીવ, છોડી દેવું, ત્યાગ કરવો, ત્યજી દેવું, અબન્ડન. બરાબર, પછી બ્રિટલો, આપણે હમણાં વાત કરી ને, ઇઝીલી બ્રેકેબલ. બરાબર, એડી આ જો તોફાન માટે વપરાતો શબ્દ છે. બેક કરંટ અથવા તો વિલ અથવા તો રેપિડ. તો તોફાન માટે વપરાતો શબ્દ છે. પવનના વંટોળ માટે વપરાતો શબ્દ છે. બરાબર છે, પ્રવાહ માટે વપરાતો શબ્દ છે. તો જો કોટ અપ વિથ, આ એક ફ્રેઝ છે, એટલે સક્સીડેડ ઇન રીચિંગ, પહોંચવામાં સફળ થવું, અથવા તો જોઈન, અથવા તો ઓવરટુક અથવા રીચ. તમે કહો લાટુ છે ને એ પાછળ હતો, પછી નાયલોન રોપ લઈ અને આવે છે, અને એમને જ્યાં બચેન્દ્રી અને એંગદોરજી હતા ત્યાં સુધી પહોંચી જાય છે, એટલે એને કહેવાય કે પહોંચવામાં સફળ થવું. પછીનો શબ્દ છે સ્ટ્રેચિસ. તો સ્ટ્રેચિસ એટલે શું? તો કે ડિસ્ટન્સ. બરાબર, ડિસ્ટન્સ એટલે અંતર, એક વિસ્તાર, એક પટ. તો આવા એક સુંદર મજાના પાઠના સિમિલર વર્ડ્સ તમે બરાબર તૈયાર કરજો, અને તમારી પરીક્ષામાં એ ઉપયોગી નીવડે એ માટે તૈયારી રાખજો. હવે આપણે સિટી ઓફ ટોબર્સની વાત કરશું. આ પાઠ પણ કેટલો બધો જાણીતો છે, અને આ પાઠ પણ તમે ભણી જ ગયા હશો. આ પાઠમાં ટોબરો અને નેમ્સ વચ્ચે થયેલી લડાઈમાં નેમ્સની જીત થયાનું વર્ણન કર્યું છે.
તમને ખબર છે ને, ત્રીજા વિશ્વયુદ્ધમાં ઘણા બધા લોકો માર્યા ગયા અને ટોબરો આવ્યા, એવી કલ્પના આ યુનિટમાં કરવામાં આવી છે. તમે આ યુનિટ ન વાંચ્યો હોય તો વાંચી લેજો, બરાબર. હા, આપણા ટેલિગ્રામ ચેનલ છે Gseb સ્ટાર એજ્યુકેશનમાં, તેમાં તમને PDF બધી મળી રહેશે. એટલે તમે PDF માટે આડાઅવડા બીજે ફાંફા નહીં મારતા, ટેલિગ્રામ ચેનલમાં જોશો તો PDF તમને મળી જશે, બરાબર. તો નેમ્સને ગુલામ બનાવે છે અને એક ફેક્ટરી જેવું નગર તૈયાર કરી ટોબરો એના ઉપર શાસન કરવા લાગ્યા છે. આમ તો ટોબર્સ એટલે રોબોટ અને નેમ્સ એટલે મેન એન્ડ વિમેન, એ તમે જાણો છો. આ પાઠના કેટલાક સિમિલર વર્ડ્સ તૈયાર કરેલા છે, એ તમે જોઈ લો. પછી આપણે પેપર નંબર 11 થી 15ની ચર્ચા કરવાના છીએ. એટલે બરાબર આમ વિડીયો લેક્ચર છેક સુધી જોજો, બરાબર. હા, ફોરબિડન એટલે મનાઈ કરવી, નોટ અલાઉડ. અપરોવર એટલે શું? તો કે કન્ફ્યુઝ નોઇઝ, જે અવ્યવસ્થા, એક પ્રકારની અંધાધૂંધી હોય, અપરોવર બખડજંતર હોય. તો ગ્રાસ્પ એટલે બ્રીધ હેવીલી, મોટે મોટે આમ શ્વાસ લેવા, બરાબર છે. પેન્ટેડ હાંફવું, એને કહેવાય ગાસ્પ્સ, બરાબર છે. ત્યાર પછીનો શબ્દ છે 129નો સ્ટ્રેઝર, એટલે વોકડ અનસ્ટેડીલી, લથડિયા ખાવા જેને આપણે કહીએ ને. કારણ કે રોબોટ જે ટોબરો હતા એની જે પાવર હતો, એ પાવર જ્યારે મળતો બંધ થયો ત્યારે લથડિયા ખાવા લાગ્યા. અને પછી ડર્ફ નામનો જે મેન છે એ એના ઉપર વિજેતા થવા માટે એના ઉપર એટેક કરે છે. તો હેટ એટલે નફરત, તો ડિસલાઇક અથવા ડિસ્પાઇઝ અથવા ડિસ્ગસ્ટ, આવા શબ્દ સિમિલર યાદ રાખી શકાય, બરાબર ને. ઇગ્નોરન્સ પણ શબ્દ તમારો જાણીતો છે. ઇગ્નોર તો અવોઇડ, પણ ઇગ્નોરન્સ તો અજ્ઞાનતા. તો અનઅવેરનેસ, જેને લેક ઓફ સ્પેસિફિક નોલેજ, કોઈ ખાસ નોલેજનો અભાવ હોય તો એને ઇગ્નોરન્સ કહેવાય છે, અજ્ઞાનતા કહેવાય છે. અને જો ટોબરો પાસે જ્ઞાન નહોતું કે કઈ રીતે બ્રેકડાઉન થયું છે કમ્પ્યુટર્સ, તો રિપેર કરવું, તો એ ઇગ્નોરન્સનો લાભ લઈ અને ડર્ફને, બરાબર, ક્રેમને, નોરને, આ લોકોએ એનો પીછો કરી અને સેન્ટર સુધી જઈ અને પછી આ સિટીના ઉપર વિજેતા પ્રાપ્ત કરે છે. એટલે પાઠ ખરેખર રસપ્રદ છે. ઇન્વેસ્ટિગેટ શબ્દ તો એને કે લુક ફોર અથવા સર્ચ ફોર, એક શોધ કરવી, ઇન્વેસ્ટિગેશન આપણે જેને કહીએ છીએ, બરાબર, શોધવું. એસ્કેપ એટલે ભાગી જવું, રન હવે, જેને ફ્લી વબ એના માટે છે. સ્કેમ્પર હવે પણ એક શબ્દ યુઝ કરેલો છે, એટલે યાદ રાખજો, બહુ IMP શબ્દ છે એસ્કેપ. હવે અપસેટ એટલે ડિસ્ટર્બ કરવું, હેઝિટેટ કરવું, પર્ટર્બ કે ટ્રબલ, મુશ્કેલી પહોંચાડવી, બરાબર. પર્ટર્બ શબ્દ પણ પૂછાયેલો છે, ધ્યાન રાખજો. ત્યાર પછી 135 નંબર મેન્ડ, તો મેન્ડ એટલે રિપેર કરવું, કોઈ રિપેરિંગ કરીએ સીમે, બરાબર, તેને મેન્ડ કહેવાય. હવે જુઓ, તમને બહુ અગત્યના પ્રેક્ટિસના હું પેપરો આપવાનો છું. આ જ વિડીયો લેક્ચરમાં હું તમને 5 પેપર આપવાનો છું. તમે 5 પેપરને બરાબર સાંભળી લેજો, જોઈ લેજો, પછી પસ્તાવો ન થાય, બરાબર છે. કેમ કે તમે તમારી પરીક્ષામાં વધુ ગુણ લાવવા માંગો છો, એ હું જાણું છું. અને તમે વધુ ગુણ ત્યારે જ લાવી શકશો જ્યારે તમે વોકાબ્યુલરી જેવા રોકડિયા માર્ક્સ બરાબર તૈયાર કરશો. પેપર નંબર 11, બરાબર, ટેક્સ્ટબુક અને લેપિંગમાંથી પૂછાતા નિયરેસ્ટ વર્ડ્સ. તો ફ્રેગમેન્ટ શબ્દ છે એ સેક્શન, પાર્ટ કે પીસ માટે વપરાતો, ટુકડા માટે વપરાતો શબ્દ છે, બરાબર. એટલે એ ફ્રેગમેન્ટનો અર્થ છે સેક્શન, પાર્ટ જેને પીસ કહીએ છીએ, ટુકડો કહીએ છીએ, એક ભાગ કહીએ છીએ. ડ્રેરી જે લાઈફલેસ, એકદમ નિર્જીવ, બરાબર છે. અનઇન્ટરેસ્ટિંગ જેને આપણે કહીએ છીએ, ડ્રેરી, બરાબર, એ શબ્દ પણ એટલો જ કામનો છે. ત્યાર પછી બેનિગ, તો બેનિગ એટલે શું? તો કે દયાળુ, પરમ કૃપાળુ પરમાત્મા છે, આપણા ઉપર દયા કરી છે, કૃપા કરી છે, અને કૃપા કરીને આપણને કેટલીક શક્તિ અને એબિલિટી, ક્ષમતા આપી છે, અને આપણે એનો આભાર માનવો જોઈએ. ત્યાર પછી જુઓ પેપર નંબર 12, પેલેટેબલ શબ્દ સાંભળ્યો છે. તો પેલેટેબલ એટલે શું? તો કે સ્વીકારી શકાય. કેટલાક બહાનાઓ એક્સક્યુઝ એવા હોય છે કે જે સ્વીકારી શકાય, કેટલાક એવા હોય કે નોટ પેલેટેબલ હોય, સ્વીકારી ન શકાય. એટલે એસેપ્ટેબલ એ એનો સાચો સિમિલર એ નિયરેસ્ટ છે. પછી ફિઝિબલ એટલે વ્યવહારુ, વ્યવહારિક વાત છે આપણે એમ કહીએ તો પ્રેક્ટિકેબલ છે, બરાબર છે, હા, સમજી શકાય એવું છે. ફિઝિબલ છે, વ્યવહારિક છે. તો આ શબ્દ પણ તમે તૈયાર કરજો. ઘણા તમને શબ્દ નવા લાગતા હશે, કેમ કે 70% અભ્યાસક્રમની અંદર જે શબ્દ હોય છે અને 100% અભ્યાસક્રમમાં જે શબ્દ હોય એ બધા શબ્દોનો અહીં સમાવેશ કર્યો છે, બરાબર. એમિનન્ટ, તો એમિનન્ટ એટલે શું? તો કે ખ્યાતનામ, બહુ પ્રખ્યાત હોય, વેલ નોન હોય, જેને આપણે ફેમસ કહીએ છીએ, બરાબર, જાણીતું કહીએ છીએ. તો પેપર નંબર 13 જુઓ, મોસ્ટ IMP પેપર નંબર 13. પરસ્યુટ શબ્દ અલગ અલગ અર્થ માટે વપરાય છે એવું આપણે આગળના વિડીયો લેક્ચર નંબર 1માં વાત કરી છે. એ પરસ્યુટ માટે અહીં સમાનાર્થી શબ્દ એક છે સર્ચ,
બરાબર છે, સર્ચ કરવું. પરસ્યુટ અલગ અલગ પ્રોફેશન માટે, ઓક્યુપેશન માટે વપરાતો શબ્દ છે. બહુ એનો અલગ મતલબ છે એ તમે બરાબર વિડીયો લેક્ચર નંબર 1 ની અંદર ભણી ગયા છો, રાઈટ. એક્યુમ્યુલેટ એટલે શું? ભેગું કરવું. તો કલેક્ટ, બરાબર ને. એક્યુમ્યુલેટ 4 શબ્દ જોતા જજો. હવે ઓગમેન્ટ શબ્દ છે 11 માં પણ આવી ગયો છે, ત્રણો મિસ્ત્રીના પાઠ. ઓગમેન્ટ એટલે ઉમેરો કરવો, ઇન્ક્રીઝ કરવું, કોઈ એડ કરવું, વધારો કરવો, બરાબર છે. તો આ જે 13 પેપર થયા 11, 12 અને 13, કારણ કે વિડીયો લેક્ચર નંબર 1 ની અંદર આપણે 1 થી 5 જોયા, વિડીયો લેક્ચર નંબર 2 ની અંદર આપણે 6 થી 10 જોયા, અને વિડીયો લેક્ચર નંબર 3 છે એમાં આપણે 11 થી 15 એમાં 3 જોયા. હવે પેપર નંબર 14 અને 15 બરાબર અહીં રજૂ કરીએ છીએ. Gseb સ્ટાર એજ્યુકેશન બાય વિનોદ ગજેરા. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો દોસ્તો પ્લીઝ તમે સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમે નવા નવા ટોપિક સૌપ્રથમ તમને મળી શકે અને તમે એનો આનંદ માણી શકો. પેપર નંબર 14 શબ્દ છે સફોકેટો. સફોકેટ શબ્દ છે એ ગુંગળાવવા માટે વપરાય. સફોકેશન થાય. જુઓ તમે પેક રૂમમાં કે આમ બંધિયાર વાતાવરણમાં હોવ તો ઘણી વખત આમ બારી ન ખોલી, વેન્ટિલેટર ના હોય તો આપણે સફોકેશન થાય. તો આને સ્મોધર કહેવામાં આવે છે, બરાબર. શબ્દ બરાબર યાદ રાખજો, સ્મોધર. ત્યાર પછી જુઓ હેઝિટેટ. તો હેઝિટેટ એટલે અચકાવું, ખચકાવું, એક અચકાટ, આપણે ખચકાટ થાય. રિલક્ટન્ટ, આનાકાની કરવી, બરાબર છે. એ શબ્દ મંકીઝ પો માંથી લેવામાં આવ્યો છે. ઇગ્નોર એટલે અવોઇડ કરવું, જાણીતું છે. પેપર નંબર 15 જોઈ લઈએ દોસ્તો, જે મોસ્ટ આઈએમપી છે. ડિસ્પ્યુટો એટલે સંઘર્ષ, કોન્ફ્લિક્ટ, કોઈ ઝઘડો, કોઈ નાની મોટી તકરાર, બરાબર. ડિસ્પ્યુટ, મતભેદ થાય ક્યારેક ક્યારેક, બરાબર. પણ મનભેદ ન થવા જોઈએ. ઓડોર એટલે શું? તો કે ફ્રેગ્રન્સ. આ શબ્દ તો એકદમ જાણીતો છે દોસ્તો. અને સ્ટેમિના એટલે રેઝિલિયન્સ, તમારામાં પડેલી શક્તિ, એબિલિટી, તાકાત, બરાબર. સ્ટેમિના, બચેન્દ્રી પાલ સ્ટેમિના હતી એટલે એ ચઢાણ કરી શકા. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ કે તમને આ વિડીયો લેક્ચરની અંદર ખૂબ જ અગત્યના એવા શબ્દો જોવા મળ્યા છે. આપણી ચેનલની અંદર આવા ઘણા બધા ટોપિક્સ જે જીપીએસસી, યુપીએસસી રિલેટેડ પણ છે, અને 10th, 12th અને 11, 12th આવા ટેક્સ્ચ્યુઅલ પણ છે. તમે એનો લાભ લેજો અને ચેનલમાંથી, પ્લેલિસ્ટમાંથી કે મલ્ટિપલ પ્લેલિસ્ટમાંથી તમે એને જોજો. વિદ્યાર્થી મિત્રો, આપને કોઈ સ્ટુડન્ટ વિઝાને લગતું કામ હોય, એમબીબીએસનો ઇન્ડિયામાં કે અબ્રોડ તમારે વિદેશમાં એડમિશન લેવું હોય, કે કોઈ પણ ફિલ્ડમાં આગળ એડમિશનની જરૂર હોય, તો સ્ટુડન્ટ વિઝાને લગતું કામ હોય તો અમારા નંબર છે, અમારો સંપર્ક કરજો, અમે તમને મદદરૂપ થશું. આશા રાખીએ કે દોસ્તો તમને આ બધા વિડીયો લેક્ચરમાંથી તમારી પરીક્ષાલક્ષી તૈયારી ખૂબ સરળતાથી થઈ શકતી હશે. નમસ્કાર, ફરીથી નવા ટોપિક સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.